CO અને NO જેવા વિષમ કેન્દ્રીય દ્વિપરમાણવીય અણુના ઉર્જા સ્તર આરેખ, બંધ ક્રમાંક, સ્થાયીતા અને ચુંબકીય ગુણધર્મો. ધ એનર્જી ડાયાગ્રામ, bond order, stability and magnetic properties of heteronuclear diatomic molecules like CO and NO. CO કાર્બન મોનોક્સાઇડ અણુ. CO વિષમ કેન્દ્રીય દ્વિપરમાણવીય અણુ છે. તેમાં કાર્બન અને ઓક્સિજન એમ બે અલગ અલગ તત્વના પરમાણુઓ ભાગ લે છે. આ માટે તે વિષમ કેન્દ્રીય દ્વિપરમાણવીય અણુ છે. આ બંને પરમાણુઓ કાર્બન અને ઓક્સિજનની પરમાણવીય કક્ષકોના ઉર્જા સ્તરમાં તફાવત છે. કાર્બન પરમાણુની સરખામણીમાં ઓક્સિજન પરમાણુની અનુરૂપ કક્ષકોના ઉર્જા સ્તર નીચી સપાટીએ છે, અર્થાત ઓછી ઉર્જા ધરાવે છે. પરિણામે તે વધુ સ્થાયી છે. કાર્બન મોનોક્સાઇડ અણુમાં કુલ 14 ઇલેક્ટ્રોન, 6 ઇલેક્ટ્રોન કાર્બન પરમાણુના તથા 8 ઇલેક્ટ્રોન ઓક્સિજન પરમાણુના છે. આ 14 ઇલેક્ટ્રોન કાર્બન અને ઓક્સિજન પરમાણુઓની પરમાણવીય કક્ષકોના સંગઠનથી પ્રાપ્તિ થતી આણ્વીય કક્ષકોમાં ગોઠવાય છે. કાર્બન મોનોક્સાઇડનો ઉર્જા સ્તર આરેખ પરથી જોઈ શકાશે કે તેમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત છે, તેથી તે પ્રતિચુંબકીય છે. CO અણુનો ઉર્જા સ્તર આલેખ આકૃતિમાં દર્શાવેલ છે. કાર્બન મોનોક્સાઇડ અણુમાં રહેલા 14 ઇલેક્ટ્રોનની આણ્વીય કક્ષકોમાં ગોઠવણી નીચે પ્રમાણે કરી શકાય. CO સિગ્મા 1s2, સિગ્મા સ્ટાર 1s2, સિગ્મા 2s2, સિગ્મા સ્ટાર 2s2, pi 2px2 is equal to pi 2py2, sigma 2pz2, બંધ ક્રમાંક is equal to 1/2 NB minus NA is equal to 1/2 10 minus 4 is equal to 3. આથી CO માં C is equal to O થશે. NO નાઇટ્રિક ઓક્સાઇડ અણુ. NO અણુ વિષમ કેન્દ્રીય દ્વિપરમાણવીય અણુ છે. તેની રચનામાં નાઇટ્રોજન અને ઓક્સિજન એમ બે અલગ અલગ તત્વના પરમાણુઓ ભાગ લે માટે તે વિષમ કેન્દ્રીય દ્વિપરમાણવીય અણુ છે. આ બંને પરમાણુઓના ઉર્જા સ્તરમાં તફાવત છે. નાઇટ્રોજન પરમાણુની સરખામણીમાં ઓક્સિજન પરમાણુની અનુરૂપ કક્ષકોની ઉર્જા ઓછી છે. NO અણુમાં કુલ 15 ઇલેક્ટ્રોન, 7 ઇલેક્ટ્રોન નાઇટ્રોજન તત્વના અને 8 ઇલેક્ટ્રોન ઓક્સિજન તત્વના છે. આ 15 ઇલેક્ટ્રોનની ગોઠવણી આણ્વીય કક્ષકોમાં આકૃતિ 1.8માં દર્શાવ્યા મુજબ થઈ શકે. NO અણુના ઇલેક્ટ્રોનની આણ્વીય કક્ષકોમાં ગોઠવણી નીચે પ્રમાણે લખી શકાય. NO સિગ્મા 1s2, સિગ્મા સ્ટાર 1s2, સિગ્મા 2s2, સિગ્મા સ્ટાર 2s2, સિગ્મા 2pz2, pi 2px2 is equal to pi 2py2, pi star 2px1, બંધ ક્રમાંક is equal to 1/2 NB minus NA is equal to 1/2 10 minus 5 is equal to 2.5. NO અણુમાં એક અયુગ્મિત ઇલેક્ટ્રોન હોવાથી તે અનુચુંબકીય છે અને બંધ ક્રમાંક અપૂર્ણાંક હોય NO અણુ અસ્થાયી છે. એક X કક્ષકો આંતરકક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન બંધ બનાવવામાં ભાગ લેતા નથી, તેથી તેમને અબંધકારક ઇલેક્ટ્રોન નોન બોન્ડિંગ કહે છે.